હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ સફલ એકેડમી ફોર જીપીએસસી। મિત્રો, હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોન પર ક્લિક મારી દો જેથી કરીને નોટિફિકેશન કોઈ બી હોય તેની અપડેટ તમને મળતી રહે। અને મિત્રો, જો અમારો વિડીયો ગમતા હોય તો લાઇક આપો અને શેર કરો। મિત્રો, લાઇક આપશો તો અમને મોટિવેટ મળશે અને નવા ને નવા સિરીઝ લાવતા રહીશું। અને જે જરૂરિયાત સ્ટુડન્ટ છે ત્યાં સુધી આ વિડીયોને શેર કરો। હવે મિત્રો, આગળના બે વિડીયો આપણે ડિસ્કસ કર્યા હતા। આગળના બે વિડીયોની અંદર આત્મનિર્ભર ભારતની વાત કરી હતી અને આજ લાસ્ટ વિડીયો છે। લાસ્ટ વિડીયોની અંદર આત્મનિર્ભર ભારત ખતમ કરીશું અને આત્મનિર્ભર ભારતના જે પહેલા જ વિડીયોમાં 5 જે મેઇન સ્તંભની વાત કરી હતી એ 5 મેઇન સ્તંભ વિશે વાત કરવાની છે કે કઈ રીતે વર્ક કરશે, પ્રેક્ટિકલી એને સમજવાનું છે। પણ મિત્રો, પહેલાં જો આગળના વિડીયો હજી તમે સુધી ના જોયા હોય, લેક્ચર 1 લેક્ચર 2, તો પહેલાં એ ખતમ કરો મિત્રો। ડાયરેક્ટ અહીંયા આવશો તો કંઈ ખબર પડશે નહીં। તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ છે અને વિડીયોના એન્ડ ઉપર પોપઅપ પણ આવશે। તો મિત્રો, લેક્ચર 1 અને 2 બે ખાસ જોઈ લો, પછી આ લેક્ચર 3ની અંદર આવશો। અને જે મિત્રો એ બંને લેક્ચર જોયેલા છે, લેક્ચર 1 અને 2, તો એ લેક્ચર 3 પર આપણે કન્ટિન્યુ કરીશું। તો મિત્રો, આજે આપણો લાસ્ટ વિડીયો રહેશે આત્મનિર્ભર ભારતની યોજના, જે 20 લાખ કરોડનું પેકેજ હતું, આજે કમ્પ્લીટ ખતમ થશે। અને આગળના વિડીયોની અંદર આપણે જે મોસ્ટલી ડિમાન્ડેબલ વાત આવી હતી એ હતી પીએસઆઈ એક્ઝામની અંદર। તો પીએસઆઈ એક્ઝામના જે આઈપીસી સીઆરપીસી જે 9 માઇનર એક્ટ છે એની વાત કરી, 3 મેજર એક્ટ, આઈપીસી સીઆરપીસીની એવિડન્સ, અને જે બાકીના માઇનર એક્ટ છે 5 જેવા, એની વાત કરીશું। તો એ સિરીઝ આપણે સ્ટાર્ટઅપ કરીશું। તો મિત્રો, આજે વાત કરીએ તો આત્મનિર્ભર ભારત ભાગ 3 અથવા લેક્ચર 3 ભાગ 4। હવે વાત કરીએ તો આજના પહેલાંના લેક્ચરમાં એક રિવિઝન મારી લઈએ તો આપણે વાત કરી હતી એમએસએમઈ। તો એમએસએમઈ માટે શું પ્રાવિધાન, તો 3 લાખ કરોડ સ્ટ્રેસ એમએસએમઈ માટે, એફઓએફ ફંડ ઓફ ફંડ્સની વાત કરી હતી। આગળ વાત કરી હતી આપણે માઇગ્રન્ટ વર્કર્સ માટે, એનબીએફસી માટે, નાબાર્ડ માટે, એગ્રીકલ્ચર માટે। તો આ બધી જ વસ્તુ મિત્રો રિવાઇઝ એકવાર ફરીથી કરી લેજો જેથી માઇન્ડમાં સેટ થઈ જાય। મને નથી લાગતું કે આ વિડીયો બનાવ્યા પછી અને તમારી નોટ્સ કમ્પ્લીટ કર્યા પછી તમારે આત્મનિર્ભર ભારતમાંથી કોઈ પ્રશ્ન હોય તો તમને ના આવડે। અને મિત્રો, આ સિરીઝ આજે પતશે એટલે આજે અથવા કાલે સુધીમાં આપણી ટેલિગ્રામ ચેનલ, જેની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એના ઉપર ક્વેશ્ચન આન્સર સિરીઝ થશે। આત્મનિર્ભર ભારત ઉપર જેટલા ક્વેશ્ચન આન્સર બને છે, ક્લાસ 1-2 લેવલના પણ, ક્લાસ 3 લેવલના પણ, બધા જ ક્વેશ્ચન આન્સર ટેલિગ્રામ પર મૂકવામાં આવશે। પહેલાં મિત્રો ક્વેશ્ચન મૂકીશું, એના આન્સર આપણે એક દિવસ રહીને મૂકીશું। તો તમે આ વિડીયો જોઈ અને તમારી રીતે પ્રેક્ટિસ કરો કે કેટલા ક્વેશ્ચન તમને આવડે છે। મિત્રો, જરૂરી નથી કે આમાંથી ક્વેશ્ચન હોય, આનાથી બહાર પણ કોઈ ક્વેશ્ચન બનતા હશે તો એ પણ ઇન્સર્ટ કરીશું જેથી કરીને એક્ઝામની પ્રોપર આ વસ્તુ આત્મનિર્ભર ભારત પેકેજ કમ્પ્લીટ થઈ જાય। હવે વાત કરી હતી સ્ટ્રેટ ફોરવર્ડ ભાગ 4। ભાગ 4ની અંદર વાત કરી હતી ડિફેન્સ, કોલ એન્ડ મિનરલ્સ અને સિવિલ એવિએશન। સિવિલ એવિએશનમાં કશું કંઈ ખાસ છે નહીં, એવું તમને ડાયરેક્ટલી બતાવી દઈશ, પણ ઇમ્પોર્ટન્ટ સેક્ટર છે કોલ મિનરલ્સ, અને સેકન્ડ જે વાત કરવાની હતી ડિફેન્સ। હવે ડિફેન્સની અંદર વાત કરીએ તો ડિફેન્સની અંદર મેઇનલી સંરક્ષણ ઉત્પાદન ભાગ 4ની ઉપર ભાર મૂક્યો છે મેક ઇન ઇન્ડિયા પર। મિત્રો, આપણે જો આપણા દેશની અંદર વધારે પ્રમાણમાં શસ્ત્રો આપણે આયાત કરી છે ડિફેન્સની અંદર, આપણે મેન્યુફેક્ચરિંગ કંપની બહુ લેસ, એટલે 2-3% છે, બાકી મોસ્ટલી આપણે જે પણ સંરક્ષણ ડિફેન્સ ઇક્વિપમેન્ટ છે, સાધનો છે, બધા જ આપણે આયાત કરવા પડે છે। તો એ ગવર્મેન્ટે એક ઇનિશિયેટિવ લીધું છે કે હું એવું નથી કહેતો કે રાતોરાત તમે રાફેલ બનાવી દો, ગવર્મેન્ટ પણ એવું ઇનિશિયેટિવ નથી કે રાતોરાત રાફેલ અહીંયા બની જશે ને બધું બહારથી નહીં મગાવવું પડે, પણ ઇનિશિયલી સ્ટેજથી, એટલે કે નાની નાની વસ્તુથી ડિફેન્સનું ઉત્પાદન શરૂ કરી અને એક્સ્ટ્રીમ લેવલ સુધી લઈ જવું। તો એને પ્રોત્સાહન આપવા માટે થઈને અહીંયા કંઈક વાત કરી છે અને મેક ઇન ઇન્ડિયા પર ભાર મૂક્યો છે। હવે મિત્રો, આ વિડીયો જે અમે લખેલું છે એ વાત કરી છે કે જ્યારે આપણા નાણામંત્રી નિર્મલાબેને જ્યારે એનાઉન્સમેન્ટ કરી હતી ત્યારની, પણ હાલની વાત કરું તો આજની તારીખે 48 પ્રોડક્ટ ડિફેન્સની એવી છે કે જેની ગવર્મેન્ટે લિસ્ટ આપી દીધું છે। હવે એની વાત કરું છું મિત્રો, જોજો, કરંટ અફેર અપડેટ કરજો। અહીંયા મેં લખ્યું છે, જૂનું છે, નવું વાત કરું છું, 48 પ્રોડક્ટ્સ ડિફેન્સની અહીંયા લિસ્ટિંગ થઈ ચૂકી છે। પહેલાં વાત કરીએ, અહીંયા જો મિત્રો યાદ ક્લિયરલી લખ્યું છે કે શસ્ત્રોની યાદી જાહેર થશે, તેના આયાત પર પ્રતિબંધ। કે મિત્રો, અમુક વસ્તુ એવી છે કે જેનું પ્રોડક્શન ભારતની અંદર થઈ શકે, ડિફેન્સની એવી કોઈ અમુક વસ્તુ છે કે જેનું પ્રોડક્શન ભારતમાં થઈ શકે છે, તો પછી આપણે આયાત ઉપર પ્રતિબંધ મૂકીશું તો અહીંની સ્વદેશી વસ્તુને પ્રોત્સાહન મળશે। તો એનું આયાત પર પ્રતિબંધ મૂકી અને એ વસ્તુ ભારતની અંદર બનાવવાની વાત છે, સારી ક્વોલિટી અને ગુણવત્તા સાથે।
તો એના માટે ગવર્મેન્ટે શું કર્યું તો કે એક યાદી બનાવીશું, શસ્ત્રોની યાદી, કે ભાઈ આટલા શસ્ત્રો છે કે જેની આયાત થશે નહીં, એ માત્ર ને માત્ર ભારતમાં બનશે અને ભારતમાંથી જ પરચેસ થશે, એ બહારથી પરચેસ કરીશું નહીં, વિદેશ પાસેથી પરચેસ કરીશું નહીં. હવે એ યાદી દર વર્ષે સુધારવામાં આવશે. હવે અહીંયા લખ્યું હતું આયાત પર પ્રતિબંધ મૂકશે ને યાદી જાહેર થશે હતું, એ યાદી જાહેર થઈ ચૂકી છે. 48 જેવી પ્રોડક્ટ છે, જેમ કે કોઈ ગન હોય તો મિસાઇલ્સ છે, અમુક ગન છે, અમુક ગ્રેનેડ છે, અમુક સ્મોક ગ્રેનેડ છે. તો આવી બધી વસ્તુમાં 48 આઇટમ્સ અહીંયા ડિક્લેર ગવર્મેન્ટ કરી ચૂક્યું છે, પહેલી યાદી જાહેર કરી ચૂક્યું છે. એની આયાત ઉપર પ્રતિબંધ થયો. એનો મતલબ એ વસ્તુ હવે અહીંયા પ્રોડક્ટ થશે અને અહીંયાની જ વસ્તુ ખરીદી અને અહીંયા જ યુઝ કરવામાં આવશે. તો અહીંયા કંઈક મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતનું જે પેકેજ છે એને ડિફેન્સ ક્ષેત્રે ભારતનું કહેવાય કે મેન્યુફેક્ચરિંગ અહીંયા જ કરી અને કંઈક અહીંયા જ એ ઇન્ડસ્ટ્રીને વિકસાવવાની વાત કરે છે. હવે અહીંયા બીજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એફડીઆઈની મર્યાદા 49%થી વધારી 74% કરાઈ, એટલે કે 49% હતી એની 74% કરાઈ રહી છે, એટલે કે 74% એફડીઆઈ ડિફેન્સની અંદર ઇન્સર્ટ થશે. એફડીઆઈ એટલે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, વિદેશી પ્રત્યક્ષ રોકાણ. એટલે કે કોઈ બી ફોરેન કંપની માની લો કે એને ઇન્ડિયાની અંદર કોઈ શસ્ત્ર બનાવવાની ફેક્ટરી નાખવી છે અથવા કે પાર્ટનરશિપ કરે છે ઇન્ડિયાની અંદર કોઈની સાથે, તો પહેલાં લિમિટ હતી 49% સુધી. માની લો કે એ આખો પ્રોજેક્ટ 1 કરોડ રૂપિયામાં બનતો હોય તો 49% એટલે કે 49 લાખ સુધી જ ઇન્વેસ્ટ કરી શકે, એનાથી વધારે નહીં. હવે એ મર્યાદા વધારીને 74% કરાઈ છે. હવે મિત્રો ઘણા એમ કહેશે તો મેક ઇન ઇન્ડિયા શું? મિત્રો મેક ઇન ઇન્ડિયા મતલબ કે કોઈ કંપની રશિયામાં કોઈ ડિફેન્સનું ઇક્વિપમેન્ટ બનાવે છે, માની લો કે ફ્રાન્સની જ વાત કરીએ તો ફ્રાન્સ પાસેથી આપણે રાફેલ લીધું તો રાફેલ ફ્રાન્સમાં બન્યું. હવે એ જે કંપની રાફેલ બનાવે છે એ ફ્રાન્સની કંપની ભારતમાં આવે, ભારતમાં એનો પ્લાન્ટ નાખે, ભારતની અંદર એ પ્રોડક્શન કરે અને ત્યારે એ મેક ઇન ઇન્ડિયા કહેવાય. જરૂરી નથી કે એનો માલિક કમ્પ્લીટલી ભારતીય હોય, એટલે કે જરૂરી નથી કે બધું જ રોકાણ ભારતીયનું હોય. તો અહીંયા ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ 74% કરાઈ ચૂક્યું છે. તો એક સારી વસ્તુ છે. સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રે કે ડિફેન્સ ક્ષેત્રે આપણે હજી સુધી બહુ પાછળ રહી ચૂક્યા છીએ, તો કદાચ આ વસ્તુના કારણે કદાચ ડિફેન્સ ક્ષેત્રે પણ આપણી આવનારા વર્ષોમાં સારી એવી પ્રગતિ થશે. સેકન્ડ વાત કરું તો મનરેગા સ્પેશિયલ સ્કીમ છે, જાણીતી સ્કીમ છે. ઘણા લોકોને ફૂલ ફોર્મ ના ખબર હોય તો કહી દઉં. મહાત્મા ગાંધી નેશનલ રૂરલ એમ્પ્લોયમેન્ટ ગેરંટી એક્ટ. આખું ફૂલ ફોર્મ છે મહાત્મા ગાંધી નેશનલ રૂરલ એમ્પ્લોયમેન્ટ ગેરંટી એક્ટ. આ મનરેગા અંદર 40,000 કરોડ રૂપિયા ઇન્વેસ્ટ થશે. હવે 40,000 કરોડ જે ફાળવણી કરવામાં આવી એ 40,000 કરોડ શેના કારણે? તો મેઇનલી ફોકસ છે કે કોવિડ-19ના કારણે ઘણા મજૂરોએ મૂવમેન્ટ થવું પડ્યું પોતાના દેશની અંદર. તો જે પોતાના દેશના વતનમાં પરત ફર્યા છે તો ત્યાં જ એને રોજગારી ઉપલબ્ધ થાય એના માટે થઈ અને અહીંયા જોગવાઈ કરી છે. નીચેની લાઈન વાંચશો તો કોવિડ-19ને કારણે પોતાના વતનમાં પરત ફરેલ પ્રવાસી મજદૂરને રોજગાર માટે. તો આ પૈસા છે એને માની લો કે યુપીનો કોઈ કારીગર ગુજરાતમાં હતો, હવે પરત યુપી ચાલી ગયો છે, તો યુપીમાં જ એને રોજગાર મળી રહે એના માટેની આ સ્કીમમાં જોગવાઈ કરી છે અને 40,000 કરોડ ફાળવણી કરવામાં આવી છે. હવે મિત્રો આ એક જૂની વાત, નવી નથી. આત્મનિર્ભર ભારત અંતર્ગત આનો નથી, પણ અહીંયા મને લાગ્યું કે આ વસ્તુ એડ કરવી જોઈએ એટલે એડ કરી છે. આપણે એક મિશન ચાલે છે સ્વચ્છ ભારત મિશન. હવે સ્વચ્છ ભારત મિશનની વાત કરીએ તો એના તબક્કા ચાલતા હતા ત્યારે એના તબક્કાની અંદર જ આ ખાસ યાદ રાખજો, સ્વાસ્થ્ય અને સફાઈ કર્મીઓને મનરેગામાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે. અત્યારે પહેલાં સ્વાસ્થ્ય અને સફાઈ કર્મીઓ મનરેગામાં હતા નહીં. હવે આ સ્કીમની અંદર આ બંને કર્મચારીઓને એડ કરી દેવામાં આવ્યા છે, પણ અત્યારે નહીં, આત્મનિર્ભર ભારત વચ્ચે નહીં, સ્વચ્છ ભારત મિશનના તબક્કાની અંદર જ. તો આ એક ખાસ યાદ રાખજો. બાકી નોર્મલ છે મનરેગા, રૂરલ એમ્પ્લોયમેન્ટ માટેની વાત છે અને કોવિડ-19નો જે શિકાર બનેલા પરપ્રાંતીય મજૂર છે એના પર અહીંયા કંઈક વજન આપવાનો છે. ઓકે, સ્વાસ્થ્ય અને શિક્ષણ માટે શું જોગવાઈ કરી? તો એજ્યુકેશન અને હેલ્થ માટે વાત કરીએ તો પહેલાં હેલ્થની વાત કરી દઈએ, સ્વાસ્થ્યની. તો સ્વાસ્થ્ય માટે એક રાષ્ટ્રીય ડિજિટલ સ્વાસ્થ્ય રૂપરેખા તૈયાર કરી. હવે શું છે મિત્રો રાષ્ટ્રીય ડિજિટલ સ્વાસ્થ્ય રૂપરેખા? તો
એક્સપાન્ડ કરવા માટે ચેપી રોગો છે એને એક્સપાન્ડ કરવા માટે શું કર્યું તો કે એવરી જિલ્લા પર ચેપી રોગો બ્લોક અને સેકન્ડ વસ્તુ છે કે એવરી જિલ્લા પર જાહેર લેબોરેટરી સ્થાપવામાં આવશે. તો ચેપી રોગ બ્લોક અને જાહેર લેબોરેટરી સ્થાપવા માટે રાષ્ટ્રીય ડિજિટલ સ્વાસ્થ્ય રૂપરેખા તૈયાર કરી છે. એટલે કે હવે દરેક જિલ્લા એક ચેપી રોગ બ્લોક પણ હશે, આ ખાસ યાદ રાખજો, અને એક હશે જાહેર લેબોરેટરી. આગળ વાત કરીએ તો આની અંદર જ કોવિડ-19ના કારણે ઘણા વિદ્યાર્થીઓ, પરિવારો, શિક્ષકો એની માનસિક અને સામાજિક સ્થિતિને સુધારવા માટે અથવા એક મોટિવેશન આપવા માટે એક પોર્ટલ અથવા કહેવાય કે એક પહેલની રચના થઈ, જેને કહે છે મનોદર્પણ. આ મનોદર્પણ પહેલ એટલે શું છે? એક અભિયાન ગવર્મેન્ટ દ્વારા, એ અમુક શોર્ટ ટાઈમ માટે ચાલે, અમુક સમય મર્યાદા એના માટે. તો મનોદર્પણ પહેલ છે એ બેઝિકલી શરૂ કરવામાં આવી છે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પરિવારને માનસિક સામાજિક સમર્થનમાં વધારો કરવા માટે. તો મનોદર્પણ ખાલી એક પોર્ટલ યાદ રાખજો જે ગવર્મેન્ટ દ્વારા લોન્ચ થઈ રહ્યું છે. સેકન્ડ વાત કરીએ ઈ વિદ્યા કાર્યક્રમ, પ્રધાનમંત્રી ઈ વિદ્યા કાર્યક્રમ. તો પ્રધાનમંત્રી વિદ્યા કાર્યક્રમ છે એની અંદર ઓનલાઈન ડિજિટલ શિક્ષણ આપવાનું છે. નોર્મલ વાત છે, કંઈ ખાસ બીજી વાત છે નહીં. બીજું, એક ધોરણ 1 થી 12ના વિદ્યાર્થીઓ માટે એક ટીવી ચેનલ સ્ટાર્ટ કરવાનું છે જેનાથી એ ઓનલાઈન એજ્યુકેશન મેળવી શકે. તો બે નોર્મલ વસ્તુને ખાલી ખબર હોવી જોઈએ. પ્રધાનમંત્રી વિદ્યા કાર્યક્રમ શેના માટે છે, મનોદર્પણ શેના માટે છે, રાષ્ટ્રીય ડિજિટલ સ્વાસ્થ્ય રૂપરેખા શું છે, તો ચેપી રોગ બ્લોક અને જાહેર લેબોરેટરી જિલ્લા લેવલ ઉપર, એ ખાસ યાદ રાખજો જિલ્લા લેવલ પર. અને એક ટીવી ચેનલ ધોરણ 1 થી 12ના શરૂ કરી દીધી છે ધોરણ 1 થી 12ના વિદ્યાર્થીઓ માટે. તો આગળ વાત કરીએ તો કોલ અને મિનરલ્સ, અહીંયા બંનેનો સમાવેશ થાય છે, કોલ એન્ડ મિનરલ્સ. હવે અહીંયા વાત કરીએ તો એક પોર્ટલ સત્યભામા, આ વેરી આઈએમપી, અહીંયાથી પ્રશ્ન બની શકે છે. સત્યભામા એક પોર્ટલ લોન્ચ કર્યું. શું છે આ સત્યભામા, એનો ઉદ્દેશ શું છે, બધી વાત કરીશું. પહેલી વાત કરીએ સત્યભામા, તો ફૂલ ફોર્મ શું છે સત્યભામાનું, તો સાયન્સ એન્ડ ટેકનોલોજી યોજના ફોર આત્મનિર્ભર ભારત ઇન માઇનિંગ એડવાન્સમેન્ટ, અહીંયા લખેલું છે સાયન્સ એન્ડ ટેકનોલોજી યોજના ફોર આત્મનિર્ભર ભારત ઇન માઇનિંગ એડવાન્સમેન્ટ. હવે આનો ઉદ્દેશ્ય શું છે, તો સત્યભામા પોર્ટલનો મેઇનલી ઉદ્દેશ છે કે જેટલા અત્યાર સુધી કોલસાની ખીણને બધું ગવર્મેન્ટ હસ્તક રહેતું, અને ગવર્મેન્ટ હસ્તક રહેવાના કારણે જેટલું કોલ પ્રોડક્શન જેટલા સમય મર્યાદામાં થવું જોઈએ એટલું થઈ શકતું નહોતું. હવે આ કોલ પ્રોડક્શન સમય મર્યાદામાં ના થવાના કારણે ગવર્મેન્ટો વિચારી રહી છે કે કોલનું ટેન્ડરિંગ સિસ્ટમ દ્વારા નીલામી એટલે કે પ્રાઇવેટાઇઝેશન કરો. છે. તો હવે કોલસાની ખાણ છે એનું ઓનલાઈન ટેન્ડરિંગ થશે, અને ટેન્ડરિંગથી એ પ્રાઇવેટાઇઝેશનમાં કોલ માઇન્સ દેવામાં આવશે, કોલ્સ અથવા બીજી કોઈ ખનિજ ખાણો હોય તો એને પણ. તો એના દ્વારા શું થશે કે પ્રોડક્શન વધશે, એટલે કે પ્રાઇવેટ કંપની આવશે તો પ્રોડક્શન વધશે. અને સેકન્ડ વસ્તુ હતી કે એ પ્રોડક્શન વધવાની સાથે ગવર્મેન્ટને પણ ત્યાંથી બેનિફિટ વધશે. માલિકી તો આખરે ગવર્મેન્ટની છે, પણ એનું શું આપી દે, ટેન્ડરિંગ આપે. અત્યાર સુધી કોલમાં જેટલું કોલ ખીણમાંથી માની લો કે વર્ષે અમુક ટન નીકળવો જોઈએ તો એ ટન મેટ્રિક ટન કોલસો નીકળતો નહોતો, તો એ પ્રોબ્લેમ હતો. તો સત્યભામા એક પોર્ટલ ખાસ યાદ રાખજો. મંત્રાલય કયું છે, તો કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રાલય. ઓબ્વિયસ સત્યભામા કોના માટે છે, તો કોલ માઇનિંગ એના માટે છે, ખનિજ અને કોલસાની ખાણો માટે. તો ઓબ્વિયસ મંત્રાલય કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રાલય. ડિઝાઇન પોર્ટલ કોને બનાવ્યું છે, ડિઝાઇન, વિકાસ અને રૂપરેખા આખી આ પોર્ટલની કોણ નક્કી કરશે, તો એ લખશે માઇન્સ ઇન્ફોર્મેટિક ડિવિઝનના નેશનલ ઇન્ફોર્મેટિક સેન્ટર એટલે કે એનઆઈસી. તો એનઆઈસી કયું છે, તો માઇન્સ ઇન્ફોર્મેટિક ડિવિઝન. ઓબ્વિયસ છે માઇન્સની વાત છે એટલે માઇન્સ ઇન્ફોર્મેટિક ડિવિઝનના એનઆઈસી દ્વારા આની ડિઝાઇન કરવામાં આવશે, નેશનલ ઇન્ફોર્મેટિક સેન્ટર. ઓકે, આ પોર્ટલને આ ખાસ મિત્રો યાદ રાખજો, નીતિ આયોગના એનજીઓ દર્પણ પોર્ટલ સાથે ઇન્ટિગ્રેટ એટલે કે એકીકૃત કરી દીધું છે, ઇન્ટિગ્રેટ કરી દીધું છે. નીતિ આયોગનું એક એનજીઓ દર્પણ પોર્ટલ છે એની સાથે આ સત્યભામાને ઇન્ટિગ્રેટ કરી દીધું છે. તો બંને હવે એક સાથે ઇન્ટિગ્રેટ થશે. તો મિત્રો ખાસ યાદ રાખજો, સત્યભામા પોર્ટલ શેના માટે છે, ઉદ્દેશ્ય શું છે, કયું મંત્રાલય છે, ડિઝાઇન કોને કરીએ અને કોની સાથે એનું ઇન્ટિગ્રેશન કરેલું છે. તો અહીંયા એક સત્યભામા પોર્ટલ ખાસ યાદ રાખવાનું છે. સિવિલ એવિએશનની વાત કરું તો સિવિલ એવિએશનની અંદર અમુક પૈસા આવંટિત કર્યા છે. એનાથી શું થશે, તો સિવિલ એવિએશનની જે કંપની છે એ ફરીથી પોતાના બેક બિઝનેસમાં આવી શકે એના માટે ફાળવવામાં આવશે, એટલે કે થોડીક રાહત આપવામાં આવશે, અને સાથે એરપોર્ટનું પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવશે. તો જેમ કોલ અને માઇનિંગનું પ્રાઇવેટાઇઝેશન, એરપોર્ટનું પણ એવી રીતે પ્રાઇવેટાઇઝેશનની વાત છે. ઓકે, હવે વાત કરીએ આગળ. તો મેઇન વાત કરીએ તો 5 આધાર સ્તંભ હતા આપણા મિત્રો. એમાં પહેલી વાત કરીએ તો ઇકોનોમી, જે પહેલા લેક્ચરમાં વાત કરી હતી એની. હવે મિત્રો હવે જોજો આત્મનિર્ભર ભારત સાથે કેવી રીતે આ 5 ને કનેક્ટ કરી હતી. તો ઇકોનોમી,
પહેલો આધારસ્તંભ. સેકન્ડ આધારસ્તંભની વાત કરી હતી ઇન્ફ્રાસ્ટ્રક્ચર. સેકન્ડ વાત કરી હતી આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર. થર્ડ વાત કરી હતી ઇકોનોમી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પછી સિસ્ટમ. સિસ્ટમ એટલે 21st સેન્ચુરીની ડ્રીવન સિસ્ટમ એટલે કે લેટેસ્ટ ટેકનોલોજી. ફોર્થ વાત કરી હતી વાઇબ્રન્ટ ડેમોગ્રાફીની. અને ફિફ્થ વાત કરી હતી ડિમાન્ડ. હવે મિત્રો આ 5 પિલર ઉપર આવો છો. હવે 5 પિલરનું સાયકલ ચક્ર કેવી રીતે બનશે મિત્રો? તો પહેલી વાત કરીએ ડિમાન્ડ. હવે ડિમાન્ડ હું રિવર્સ ચાલુ છું. ડિમાન્ડ હશે તો માર્કેટ વેક થશે. ડિમાન્ડ એટલે માગ. હવે માગમાં વધારો ક્યારે થાય મિત્રો? તો મારા ને તમારા ખીચામાં પૈસા હશે, ઇન શોર્ટ લિક્વિડિટી હશે. મારા ને તમારા ખીચામાં પૈસા હશે તો આપણે નવી કાર ખરીદવા જશું, નવું ટીવી ખરીદવા જશું, નવું ફ્રીજ લેવા જશું, નવું મકાન લેવા જશું. જો આપણા ખીચામાં પૈસા નહીં હોય તો આ કઈ વસ્તુ ડિમાન્ડ ઉદ્ભવવાની નથી. હવે કોવિડ-19ની સિચ્યુએશનના કારણે શું થયું કે લોકો પાસે મની, લિક્વિડિટી રહી નહીં, પૈસા રહ્યા નહીં. એના કારણે શું થયું? ડિમાન્ડમાં ઘટાડો થયો. હવે સેમ વસ્તુ ડિમાન્ડ વધારવી છે તો એના માટે શું કરવું પડશે? તો લોકોને લિક્વિડિટી આપવી પડે. લિક્વિડિટી કઈ રીતે આપી શકીએ? તો પહેલું વસ્તુ કે આપણી પાસે વાઇબ્રન્ટ ડેમોગ્રાફી છે. આ ડેમોગ્રાફીને શું કરીએ? સ્કિલ આપીએ. સ્કિલ ઇન્ડિયા. બરાબર. સ્કિલ આપવાની સાથે એને શું મળશે? કામ મળશે. એની અંદર ઉર્જા આવશે, કામ મળશે એટલે એની પાસે કંઈ પૈસા આવશે. સેકન્ડ વસ્તુ આપણે લાવી છે 21st સેન્ચુરી સિસ્ટમ એટલે કે નવી સિસ્ટમથી ઉત્પાદન, નવી સિસ્ટમથી નવી ટેકનોલોજી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી હોય, એમ્બેડેડ હોય કે કોઈ બી ટેકનોલોજી હોય. તો આ ટેકનોલોજી દ્વારા શું થશે? વધારે પ્રોડક્શન, સારી ક્વોલિટીનું, ઓછા પૈસામાં અથવા ઓછા સમયની અંદર આનું પ્રોડક્શન થઈ શકશે. તો સિસ્ટમ. હવે આ સિસ્ટમને ઊભું કરવા માટે પાછું શું જોશે? ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં હોય તો કશું થશે નહીં. આંતરમાળખું જોશે અને આંતરમાળખું બનાવવા માટે ફરીથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરો તો સિમેન્ટ ઉદ્યોગ છે, રિયલ એસ્ટેટ છે અથવા રિયલ એસ્ટેટ સાથે કોઈ બી સંકળાયેલા સિમેન્ટ, કોન્ક્રીટ આ તે બધી વસ્તુ છે એ ઉદ્યોગોને પાછું મળશે વેગ. અને આ બધી વસ્તુ થશે ઇકોનોમી પણ શું થશે? હાઈ થશે. તો મિત્રો આખું એક સર્કલ છે ઇકોનોમી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સિસ્ટમ, વાઇબ્રન્ટ, ડિમાન્ડ. તો આ 5 વસ્તુ કરવા માટે ગવર્મેન્ટે અલગ અલગ કર્યું. ફોર એક્ઝામ્પલ MSME. હવે MSMEને જે 3 લાખ કરોડ આપ્યા છે તો અહીંયા પોર્શનની અંદર ગણો તો વાઇબ્રન્ટ ડેમોગ્રાફીની અંદર પણ આવશે. કેમ? તો કે અમુક લોકોને નવા સ્ટાર્ટઅપ્સ અને જે નવસાહસિકો હતા એના માટે રિઝર્વ રાખવામાં આવ્યો, એ ફંડ અથવા એ સેક્ટર. તો એના માટે આ જે વાઇબ્રન્ટ ડેમોગ્રાફી આપણી જે વધારે વસ્તી છે એ શું થશે? ઉર્જામાં રૂપાંતરિત થશે અથવા એને સશક્ત બનાવવાની છે અથવા એનો ઉપયોગ લેવાનો છે. અને એ સાથે એ લોકો શું કરશે? નવી સિસ્ટમ અપનાવશે. આ 2 વસ્તુ થશે તો એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોશે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ચાલશે. તો ઇકોનોમીમાં 3 લાખ કરોડ નાખવાથી આ 3 સાયકલ આપણા કપાય. 3 સાયકલ વધશે તો એ કોમ્પિટિશન વધશે, ડિમાન્ડ પણ વધશે. રોજગારી મળશે તો ખીચામાં પૈસા આવશે. 3 જગ્યા પર પૈસા આવશે તો ડિમાન્ડ પણ વધશે. તો કમ્પ્લીટ સાયકલ આખું સર્કલમાં ચાલતું રહેશે. મિત્રો બેઝિક આઈડિયા હતો ખાલી જે આપણે 5 પિલર ભણ્યા એનું જસ્ટ ખાલી રિવિઝન કે કઈ રીતે આ વર્ક કરે છે. હવે વાત કરીશું ડાયરેક્ટ મિત્રો કે હવે આત્મનિર્ભર ભારતમાં ઓલમોસ્ટ 20 લાખ કરોડનું જે મેઇન ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ હતા એ આપણે આજે કવર કરીને કમ્પ્લીટ કરી દીધા છે. તો 3 પાર્ટની અંદર આપણે આખું પેકેજ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે મિત્રો આ પેકેજના જે કંઈ ક્વેશ્ચન આન્સર બને છે ક્લાસ 1, 2 અને 3 રિગાર્ડિંગ તે બધા જ ક્વેશ્ચન આન્સર નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક છે. તો ટેલિગ્રામની લિંક પર તમને પોસ્ટ કરી દેવામાં આવશે. તો આ ક્વેશ્ચન જોઈ અને આન્સર આપો. સેકન્ડ ડે તમને આન્સર મળી જશે. તો આટલા 3 લેક્ચર જોયા પછી આટલું રિવિઝન કરી લો. રિવિઝન કરી અને ક્વેશ્ચનના આન્સર આપી દો અને રિવિઝન ક્વેશ્ચન આન્સરનું જોઈ લો. કામ ખતમ થઈ ગયું મિત્રો. મને નથી લાગતું કે બીજી વખત આપણે આત્મનિર્ભર ભારત પેકેજ જોવાની જરૂર પડે અને આનાથી બહાર પણ કોઈ ક્વેશ્ચન બની શકે. અને જે બની શકે છે અમુક નાના ક્વેશ્ચન એવું ક્વેશ્ચન આન્સરની અંદર ઇન્ક્લુડ કરી દઈશ. તો મિત્રો આજ માટે આટલું. આત્મનિર્ભર ભારત પેકેજનું અહીંયા આપણું ખતમ થઈ જાય આ સિરીઝ. નવી સિરીઝ આપણે શરૂ કરીશું. તો નવી સિરીઝ PSIને રિગાર્ડિંગ કરીશું. તો એને IPC, CRPC એવિડન્સ જે માઇનર એક્ટ છે એ માઇનર એક્ટની વાત કરીશું. તો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.